हरे हर श्रीला प्रभुपाद की जय। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण, जय श्री कृष्ण टू एवरीवन। તો ચાલો આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો 17મો અધ્યાય, જેનું નામ છે શ્રદ્ધાતય વિભાગ યોગ. અધ્યાય 17, શ્રદ્ધાના વિભાગો, શ્રદ્ધાના 3 વિભાગો. હવે આપણે જેમ ગયા અધ્યાયમાં જોઈ ગયા, જે છેલ્લા 2 શ્લોક હતા, આપણે જયારે ગઈકાલે 16મો અધ્યાય લીધો ત્યારે આપણે જણાવેલું હતું કે આ 2 શ્લોક પ્રમાણે અર્જુનનો પ્રશ્ન ઉભો થશે. એ પ્રમાણે 17મા અધ્યાયમાં પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે, તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી? જેમ આપણે ગઈકાલે જોઈ ગયા, ભગવાન શ્રી કૃષ્ણ જણાવે છે કે આવી રીતે તું શાસ્ત્રોના વિધિ વિધાનો જે બધા છે એ પ્રમાણે માની અને એ પ્રમાણે મારી ભક્તિ કર. એટલે અચૂક આપણને બી પ્રશ્ન થાય, જે પ્રમાણે અર્જુનને બી પ્રશ્ન થાય છે કે તમે મને શાસ્ત્રોના વિધિ વિધાનો માનવાની અને એને વાંચીને એને પ્રમાણે બધું કરીને મને ભક્તિ કરવાનું કહો છો. તો હવે ઘણા લોકો એવા બી હોય છે, અને પર્ટિક્યુલરલી આજના યુગમાં જોઈએ તો ઘણા બધા એવા માણસો હોય છે કે જે પોતપોતાના હિસાબે પોતાની ભગવાનની ડેફિનેશન બનાવી લે છે અને ભગવાનની ભક્તિ કરે છે અને ભગવાનના કાર્ય કરે છે. તો અર્જુનનો જે પ્રશ્ન હતો એ પ્રમાણે એ ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે આવા માણસોની સ્થિતિ શું? એ લોકો ક્યાં ગુણમાં ગણાય? સતોગુણી ગણાય, રજોગુણી ગણાય કે તમોગુણી ગણાય? કારણ કે અર્જુન પણ 14મા અધ્યાયમાં જોઈ ગયા કે ભાઈ આજે ગુણત્રય વિભાગ યોગમાં એમણે જોયું કે પ્રકૃતિના 3 ગુણો છે, કે ભાઈ સતોગુણ, રજોગુણ અને તમોગુણ. તો આવી રીતે જે મનુષ્ય પૂજા કરતા હોય ભગવાનની અથવા ભગવાનની ભક્તિ કરતા હોય, શાસ્ત્રોનું વિધિ વાધન બધાનું ન પાડતા હોય અને પોતાના મન પ્રમાણે, મન ઘડિત પ્રમાણે ભગવાનની ભક્તિ કરતા હોય, તો એ કેવા ગુણમાં આવે? એ રીતે અર્જુન પૂછે છે. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે બીજા શ્લોકમાં. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક ચીજ બહુ સરસ રીતે કહે છે કે આપણે આ જે જીવ છે, મનુષ્ય જે છે, દેહધારી જીવ, એટલે કે આપણો મનુષ્યના અંદરમાં જે જીવ છે, આત્મા છે, એ પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે, એટલે કે જે ઇનહેરિટેડ અથવા જે એક્વાયર્ડ ક્વોલિટીઝ હોય ગુણોની, આત્માની, જે આપણે જોઈ ગયા કે આત્મા કયા કયા ગુણો દ્વારા એનો માઇગ્રેશન કરે છે એક શરીરમાંથી બીજા શરીરમાં, એ પ્રમાણે જ્યારે એ પ્રકૃતિના ગુણોની સાથે જોડાઈ જાય છે તો એ પ્રમાણે એની શ્રદ્ધા બી કેળવાય છે અને એ પ્રમાણેના 3 વિભાગ બી થાય છે. એ પ્રમાણે ભગવાન કહે છે કે પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે, સત્વગુણી, રજોગુણી અને તમોગુણી. હવે આ વિશે મારી પાસેથી સરસ રીતે પાછળથી સાંભળ. હવે ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ રીતે આપણને આ અધ્યાયમાં સમજાવશે કે આપણે જે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે આપણી જે શ્રદ્ધા છે, એ શ્રદ્ધા બી કેવી રીતે કેળવવી અને એ શ્રદ્ધા કેળવવા માટે આપણે શું શું ચીજ આપણી વિકસાવવી જોઈએ. એમ નથી કે ખાલી આપણે એક જપમાળા કરી લઈએ એટલે આપણી શ્રદ્ધા થઈ ગઈ. એ શ્રદ્ધા બી આપણે કેટલા સરસ રીતે, કેટલા મન સાથે, કેટલી આપણે આતુરતા સાથે આપણે ભગવાન શ્રી કૃષ્ણનું નામ લઈ શકીએ છીએ જપમાળા કરતી વખતે બી, એ બધી ચીજ કેટલા બધા ફેક્ટર્સ ઉપર ડિપેન્ડન્ટ છે અને એના પ્રમાણે આપણું મન કેવી રીતે ભક્તિમાં એકાગ્ર થાય છે, કેવી રીતે આપણે કૃષ્ણમય થઈએ છીએ, એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બધું સમજાવશે. એટલા માટે કે છે હવે આ વિશે મારી પાસેથી સાંભળ. તો ત્રીજા શ્લોકમાં કહે છે, હે ભરતપુત્ર, પ્રકૃતિના ગુણો હેઠળ, એટલે કે ડેફિનેટલી 3 ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વને પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. હવે આપણે જોઈએ કે ભાઈ આ ભૌતિક દુનિયામાં જે બધા માણસો આવેલા છે એ બધા કોક ને કોક શ્રદ્ધાની પાછળ જ જીવે છે. આજે જે નાસ્તિક કોઈ માણસ હોય તો પણ એની પણ એક શ્રદ્ધા છે કે ભાઈ ભગવાન નથી અથવા હું ભગવાનમાં માનતો નથી, એટલે કે નેગેટિવ શ્રદ્ધા પણ એક શ્રદ્ધા તો છે જ. શ્રદ્ધા એટલે કે આપણે કહીએ ને ફેથ. તો એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે દરેક મનુષ્ય પોતાના અસ્તિત્વ પ્રમાણે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે અને એ વિકસિત કર્યા પછી જ પોતે પોતાનું જીવન નિર્વાહને બધું ચલાવે છે, પોતાની મનસ્થિતિ પ્રમાણે કામ કરે છે અને અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થાય છે. જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો
અનુસાર જ તેને અમુક વિશે શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. ડેફિનેટલી કોઈ શ્રદ્ધા વગરનો માણસ આજની દુનિયામાં કોઈ છે જ નહીં. કાં તો એ માને છે કે ભગવાન છે, કાં તો એ માને છે ભગવાન નથી, કાં તો એ માને છે આમ છે, કાં તો એ માને છે આમ નથી. એટલે કે કોઈક ને કોઈક ચીજ જે કંઈક કરતો હોય ને એની પાછળ એક એનો હેતુ બંધાયેલો હોય છે. એ હેતુ અથવા આપણે કહી શકીએ કે શ્રદ્ધા એ શું કામ એમ કરી રહ્યો છે, શું કામ આમ નથી કરતો, એ એના ભાવો બધા પ્રમાણે બંધાયેલા હોય છે. ઓકે, કઈ વાંધો નહીં જિજ્ઞેશ પ્રભુજી. ઓકે, નો પ્રોબ્લેમ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દરેક મનુષ્ય પોતાના એક એક શ્રદ્ધાથી બંધાયેલો હોય છે અને એ પ્રમાણે દરેક કાર્યમાં એમાં પ્રવૃત્ત થાય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે ચોથા શ્લોકમાં કે સત્વગુણી મનુષ્ય દેવોને પૂજે છે, રજોગુણી મનુષ્ય અસુરોને પૂજા કરે છે અને તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજા કરે છે. હવે આવી ટાઈપનો એક શ્લોક આપણે આગલા અધ્યાયમાં બી જોઈ ગયા છે. આપણે જોયું તો 7મા અધ્યાયમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની કેવી રીતે આ ભૌતિક પ્રકૃતિનું સર્જન ને બધું કર્યું એ સમજાવે છે, ત્યારે આપણને કહે છે આ ટાઈપના શ્લોકમાં કે ભાઈ મનુષ્ય જે છે એ પોતાને ફળ મેળવવા માટે અલગ અલગ દેવી દેવતાઓની પૂજા કરે છે, કારણ કે એમાંથી એને તરત ફળ મળવાની આકાંક્ષા હોય છે અને તરત ફળ મેળવવાની ઈચ્છા હોય છે. એટલા માટે અલગ અલગ દેવી દેવતાઓની પૂજા કરે છે. આ બધું આટલું ભૌતિક દુનિયાને પોતાને સમજી ગયા પછી બી મનુષ્ય જે છે એ કાર્યમાં પ્રવૃત્ત થતો નથી, ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થતું નથી, પણ પોતાની સકામ ઈચ્છાને કારણે એ અલગ દેવી દેવતાઓને પાછળ જાય છે અને એની પૂજા કરે છે. એ ટાઈપનો શ્લોક આપણે 7મા અધ્યાયમાં જોયો. અહીંયા ફરીથી ભગવાન ઈશ કહે છે કે સતોગુણી માણસો જે છે એ દેવી દેવતાઓ પાસે જાય છે, રજોગુણી મનુષ્યો જે છે એ અસુરોની પૂજા કરે છે અને તમોગુણી મનુષ્યો જે છે એ ભૂત પ્રેતની પૂજા કરે છે. હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા ક્યાં આવી? તો ડેફિનેટલી જે માણસ અથવા જે વ્યક્તિ આ 3 ગુણોની ઉપર છે અથવા જેને ગુણાતીત કહી શકીએ આપણે, અને જેને આ ગુણોને ઓળંગી ગયા છે, ગુણોને પાર કરી ગયા છે, એ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં સરસ રીતે પ્રવૃત્ત થાય છે અને એની ભક્તિ દ્વારા એ પરમાત્માની પ્રાપ્તિ માટે પ્રયાસ કરે છે. અથવા જ્યાં સુધી માણસ કહીએ ને આપણે આ 3 ગુણો બી બાંધનારો છે, એ પણ આપણે 14મા અધ્યાયમાં જોઈ ગયા હતા કે સતોગુણી માણસો બી દેવલોકમાં અથવા સ્વર્ગમાં કે એમાં જાય છે અને ત્યાંથી પછી પાછા એ લોકોને અહીંયા આવવું પડે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ એ જ અધ્યાયમાં આપણને સમજાવે છે કે જે માણસ ગુણાતીત થાય છે એ મને પ્રાપ્ત કરી જાય છે અને મારી સ્વભાવ અથવા મારી પ્રકૃતિને એ પામે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ફરીથી આ ચોથા શ્લોકમાં કહે છે કે આ ભૌતિક દુનિયામાં જે મનુષ્ય પોતાની જે અલગ અલગ શ્રદ્ધા પ્રમાણે જીવે છે, અલગ અલગ ભાવ પ્રમાણે જીવે છે, એ લોકો અલગ અલગ દેવી દેવતાઓની અથવા તો અસુર અને એ લોકોની પૂજા કરે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આ શ્રદ્ધા પણ કેવી રીતે કેળવાય એ આપણને સમજાવે છે કે સૌથી પહેલા જેમ કે 5મા અને 6ઠ્ઠા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે લોકો દંભ તથા અહંકારને તાબે થઈને શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તપ તથા વ્રત કરે છે. અહીંયા તમે જોઈ શકશો આ ફોટો, આપણે આ 6ઠ્ઠા અધ્યાયમાં અભ્યાસ યોગમાં બી આપણે આ ફોટો જોઈ ગયા છે. આ પણ એક સિમિલર એવો જ ફોટો છે કે જે શાસ્ત્રો વિરુદ્ધ છે. આવું કોઈ શાસ્ત્રમાં આવી ટાઈપની કોઈ લખેલું જ નથી. અને એ લોકો શું કરે છે? કઠોર તપ તથા વ્રત કરે છે. અને શેના કારણે? તો કે પોતાના દંભ દેખાડો કરવા માટે અથવા અહંકાર કે ભાઈ હું આવી રીતે કરી શકું છું. તમે આ ફોટામાં બી જોઈ શકશો, બધા લોકો એવી રીતે જોઈ રહ્યા છે. જેઓ કામ વાસના તથા આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે, જેઓ મૂર્ખ છે અને તેઓ શરીરના તત્વોને તથા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે, તેવો અસુર કહેવાય છે. ઇન્ક્લુડિંગ આમાં રાવણ બી આવી જાય છે. અહીંયા તમે જોજો રાવણનો ફોટો છે, જેને આખો કૈલાશ પર્વત પાડી લીધો હતો. તો આ બધું ભગવાન શ્રી કૃષ્ણ શું વર્ણવે છે કે બીજી એના અંદરમાં જે આત્મા રહેલો જે છે, જે મેં તત્વ છે, જીવ છે, એને પણ કષ્ટ આપે છે. કારણ કે આ બધું ચીજ કરીને કઈ ફાયદો નથી મળતો. બધું આવું શાસ્ત્રમાં કે એમાં તો ક્યાંય લખેલું જ નથી. પણ શું ખાલી પોતાના દંભ માટે, પોતાની કામ વાસના અથવા પોતાની આસક્તિ માટે એ લોકો આ બધી ચીજો કરે છે. આજની તારીખમાં બી આપણે જોઈએ તો ઘણા લોકો પોતાના ઇન્ડિવિજ્યુઅલ પોતાના મોટિવ હેઠળ આવી બધી એક્ટિવિટીમાં ઇન્વોલ્વ હોય છે. જેમ કે દાખલા તરીકે લઈએ, આજે કોઈ પોલિટિકલ મુવમેન્ટ કે નેતા હોય અને પોતાની કોઈક એવી વણમાગી કે આપણે કઈ ઈચ્છા હોય એ પૂરી કરવા માટે શું અનશન ઉપર ઉતરી જાય. એ ભાઈ શું છે? આત્માને કષ્ટ જ આપે છે ને. એમાં શું છે? હવે એની ટાઈપની આસક્તિ છે કે ભાઈ મારો પોલિટિકલ ઇન્ટરેસ્ટ કે આવો કોઈ પૂરું ન થયા એટલે પોતે લઈને ધરણા ઉપર બેસી ગયા અથવા તો અનશન ઉપર બેસી ગયા અને પછી મોટા મોટા મંડપ ને બધું બાંધે અને બધાને એકત્રિત કરે. અને શું છે? એક જાતની કામ વાસના અને આસક્તિ જ છે.
શાસ્ત્રમાં તો એવું બધું તો કઈ લખ્યું નથી. હવે આપણે બીજો એક્ઝામ્પલ એ બી લઈ શકીએ. આજની તારીખમાં ઘણા લોકો રિલિજિયસમાં બી એવું હોય છે કે કેટલા બધા અપવાસ ને બધું કરતા હોય છે કન્ટિન્યુઅસ, જેમ કે 25, 30, 50 એવા અપવાસ કરતા હોય છે. તો એ બધી પણ આપણે કહી શકીએ કે એક જાતની આમ દંભ અથવા અહંકાર તો આપણે પૂરી પ્રોપર રીતે ન કહી શકીએ, પણ એક જાતનો આમ કહી શકીએ ને કે એની પાછળ કોઈ મતલબ નથી. શાસ્ત્રમાં એવું કોઈ કઠોર તપ કે ક્યાંય લખ્યું નથી, અને કળિયુગમાં તો એવું કઠોર તપ ટોટલી વર્જિત બી છે કે કરવું બી ન જોઈએ. કારણ કે ભગવાન કૃષ્ણની જો પ્રાપ્તિ કરવી હોય કળિયુગમાં તો એ ખાલી નામ જ જપ કરીએ આપણે એ પણ પર્યાપ્ત છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણે પોતે પણ વર્ણવેલું છે ને આપણે બધા શાસ્ત્રોમાં બી આગળ જોઈ ગયા એ પ્રમાણે. તો આ રીતે આવી ટાઈપનું જે તપ કરતા હોય અથવા જે કઠોર તપસ્યા કરતા હોય એ એક ટાઈપનો આત્માને કષ્ટ આપવા લાયક જ છે, અને એ પણ પોતાના પર્સનલ ઇન્ટરેસ્ટને પૂરા પાડવા માટે એ લોકો કરે છે. હવે પછી ભગવાન 8મા અને 10મા શ્લોકથી, આ શ્લોકથી આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણને અલગ અલગ કેવી રીતે આપણી શ્રદ્ધા કેળવાય એ ઉપર આપણને સમજાવશે. અચ્છા, આ ચીજ આપણે શરૂ કરીએ. હવે એની પહેલા બે ચીજ જાહેરાત હતી. એક તો કાલે આપણે છેલ્લો અધ્યાય છે 18મો અધ્યાય, અને 18મો અધ્યાય સૌથી મોટો છે, 78 શ્લોકા છે. તો સવારે આપણે દીપ્તિ માતાજી શ્લોક પઠન કરે છે તો એમની સાથે વાત થઈ છે. એ આપણે અડધી કલાક વહેલા જોડાઈ જશે. અને આવતીકાલે તેજસ પ્રભુજીએ મને અનુભૂતિ આપી દીધી છે તો અનુવાદ હું લઈ લઈશ, તો હું પણ 1 કલાક પહેલા જોડાઈ જઈશ. અને લગભગ 35 થી 40 મિનિટ શ્લોકા પઠનમાં લાગશે 78 શ્લોક કવર કરવા માટે. તો જેવા શ્લોક પઠન કમ્પ્લીટ થશે એવી પછી આપણે ચેપ્ટર શરૂ કરી દઈશું, કારણ કે ચેપ્ટરમાં બી ઘણા બધા શ્લોક આપણે કવર કરવાના છે અને સ્લાઇડ્સ બી થોડીક બધી વધારે છે. તો આપ સૌને રિક્વેસ્ટ છે કે એટલીસ્ટ જો આપ અડધી કલાક પહેલા જોઈન કરી શકો તો બહુ જ સારું, પણ જો અડધી કલાક ન થાય તો કમસે કમ 15 મિનિટ પહેલા જોઈન કરી લેજો, કારણ કે લગભગ અમારે 5:45 ની આસપાસ આપણે શ્લોકા પઠન થઈ જશે. તો શ્લોકા પઠન પછી તરત આપણે અધ્યાયનું રીડિંગ શરૂ કરી દઈશું. તો આપ સૌને ફરીથી વિનંતી છે. માતાજી, આપના પ્રશ્ન પછી છેલ્લે લેશું આપણે. એકાદશી માટે હતો પ્રશ્ન. ઓકે, ડેફિનેટલી છેલ્લે લેશું. તો આપ સૌને વિનંતી છે કે ભાઈ લગભગ એટલીસ્ટ અડધી કલાક થાય તો બહુ સારું, અડધી કલાક નો થાય તો 15 મિનિટ વહેલા જ જોડાઈ જજો, જેથી કરીને શ્લોક પઠન કરીને આપણે તરત અધ્યાય પઠન શરૂ કરી દઈએ. આ રીતે આપ સૌને વિનંતી છે. અને બીજી એક વિનંતી છે કે ભાઈ, વિનંતી તો નહીં પણ આપણા માટે ગઈકાલે જેમ ખુશખબરી હતી એમ આજે પણ એક ખુશખબરી છે, અને એ ખુશખબરી આપણે આ અધ્યાય કમ્પ્લીટ કરી લીધા પછી લેશું. તો આપ સૌને મારી સાથે જોડાવા વિનંતી. અને પર્ટિક્યુલરલી બહુ સરસ આપણા માટે ચીજ આવેલી છે, તો જો છેલ્લે બધાને સ્મૂથ કરી દઈશું. તો જો છેલ્લે ટાઈમ મળશે તો હું તમને એક નાનકડું પ્રેઝન્ટેશન બી એના માટે દેખાડીશ. બહુ નાનું છે, લગભગ 10 થી 12 સ્લાઇડનું જ છે. તો આપણે 5 થી 10 મિનિટમાં કવર બી કરી લેશું, કારણ કે આપના માટે બહુ સરસ ચીજ આવેલી છે. જેમ ગયા અઠવાડિયામાં અમારી ટીચર લોકોની નમનીસા દાસ પ્રભુજી સાથે મીટિંગ હતી, ત્યારે બધી ચીજ આખી ડિસ્કસ થઈ, અને ફરીથી આજે પણ મીટિંગ હતી તો એમાં પણ બધું ડિસ્કસ કરી લીધું, અને આપણા માટે બધી ચીજ રેડી થઈ ગઈ છે. તો આપણે અધ્યાય પૂરો થશું પછી કરશું. તો આપ સૌને વિનંતી છે કે ભાઈ મારી સાથે જોડાયેલા રહેજો. એક નાનકડું પ્રેઝન્ટેશન બી આપીશ અને આપણે ડિસ્કસ બી કરશું. આપણે હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આપ સૌના સહકારની અપેક્ષા છે. ઓકે, તો હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 8મા શ્લોકથી શરૂઆત કરી છે કે આપણે આ શ્રદ્ધા કેવી રીતે કેળવવી જોઈએ. અને આ લગભગ ભગવાન શ્રી કૃષ્ણ 20મા શ્લોક સુધી આપણને સમજાવે છે કે અલગ અલગ કેવી રીતે આપણે શ્રદ્ધા કેળવી શકીએ, અને અલગ અલગ આપણે જે પ્રમાણે શ્રદ્ધા કેળવીએ એ કયા કેટેગરીમાં આપણી શ્રદ્ધા આવી શકે, સાત્વિક, રજોગુણ અથવા તમોગુણી. તો સૌથી પહેલા આવે છે ખાવાથી શરૂઆત થાય છે. તો 8 થી 10 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે અન્ન સત્વગુણી મનુષ્યોને પ્રિય છે તે આયુષ્ય વધારનાર, જીવન શુદ્ધ કરનાર અને બળ, સ્વાસ્થ્ય, સુખ તથા તૃપ્તિ આપનારું છે. આવું અન્ન રસયુક્ત, સ્નિગ્ધ, પોષણ કરનારું તથા હૃદયને ભાવે એવું હોય છે.
હવે ભગવાન શ્રી કૃષ્ણ એક સરસ મજાનું અહીંયા સત્વગુણી ફૂડનું ડિસ્ક્રિપ્શન આપે છે કે જેની ક્વોલિટી શું શું હોય છે, તો કે ભાઈ જીવનને શુદ્ધ કરનાર, બળ, સ્વાસ્થ્ય, સુખ અને જીવનનું આયુષ્ય બી વધારનાર હોય છે. અને ફૂડની આપણે ક્વોલિટીઝ ડિસ્ક્રાઇબ કરે છે કે ભાઈ રસયુક્ત, સ્નિગ્ધ, પોષણ કરનારનું અને આપણને ગમે એવું હોય છે. ત્યાર પછી બીજી કેટેગરી આવે છે અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખું તથા બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યને પ્રિય હોય છે. હવે જેમ અહીંયા આપણે આજના યંગર જનરેશન માટે તો બહુ જ જરૂરી છે. જ્યારે હું કિડ્સના બેચ લેતો ત્યારે આના ઉપર બહુ સ્ટ્રેસ આપતો અને ઘણું સરસ રીતે ડિટેલમાં સમજાવવાની કોશિશ કરતો કે આપણે આજે જંક ફૂડ ખાઈએ છીએ, આજે બધું ફ્રાય ફૂડ ખાઈએ છીએ, એ બધું આપણને કેવી આપણા અંદરમાં રજોગુણો બધા પેદા કરે છે અને આપણને કેટલું મોટું નુકસાન કરે છે. આ સતોગુણનો ફૂડ છે. આપણે એક્ઝામ્પલ સરસ મજાનો પ્રસાદની આપણું પાતળમાં આપેલું છે, સાથે ફ્રૂટ્સની છે અને કોઈક ટાઈપના સ્પ્રાઉટ્સ કે એવું કાંઈ બી હશે. આ મને એટલું ખ્યાલ નથી આ શું ચીજ છે, પણ આ બધા સતોગુણી ફૂડનો એક પિક્ચર છે. અને આ છે બધા રજોગુણી. જેમ કે આપણે તીખું બહુ ખાતા હોઈએ છીએ, બહુ સ્પાઇસી ફૂડ હોય છે, ખાટું બી હોય છે, અને જેમ કે આ બધા જે ચીટોસ ને આ ને કુરકુરા ને બધું હોય છે, બધું નકરું એમાં વિનેગર ને મસાલા ને આ ને બધું નાખેલું હોય છે. એટલા માટે આપણને જીભ માટે બહુ ચટાકેદાર લાગે છે. એમાં આપણે ચાટ મસાલા ને આ બધા બી આવી ગયા, ઇવન પાણીપુરી ને ઘણી જગ્યાએ ગોલગપ્પા કે પૂચકા કે છે એ બધું બી આવી ગયું. આ બધા સ્પાઇસી ફૂડ છે અને બધા રજોગુણી ફૂડ છે. એ રીતે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ ફૂડ ખાવાથી બી શું થાય છે, આવા અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. હવે આપણે એકવાર આ બધા ફૂડ ખાઈ તો લઈએ છીએ, ત્યારે તો આપણને સારું લાગે છે, પણ પછી રાતના નીંદર બરાબર આવતી નથી, કંઈક ને કંઈક પેટમાં ગડબડ લાગે છે અને સવારે તો બહુ જ મોટો પ્રોબ્લેમ બી ઘણીવાર થાય છે. એસિડિટી પ્રોબ્લેમ વધે છે. આ કેટલી બધી આપણને એમાં બળતરા થાય છે અને બધા નવા નવા રોગ આમાંથી જ આપણને ઉત્પન્ન થાય છે. પછી આવે છે આ તમોગુણી વાળો ફૂડ. તો ભગવાન શ્રી કૃષ્ણ એવી વર્ણવે છે, ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદહીન, નોર્મલી શું છે જે ફૂડ થોડુંક વધારે પહેલાથી પકાવેલું હોય, તમે આસ્તે આસ્તે ફ્રીજમાં રાખી દો કે શેમાં બી રાખી દો ને, આસ્તે આસ્તે એનો બધો સ્વાદ છે ને જાતો જાય. ગરમ ગરમ આપણે તાજું ફૂડ ખાઈએ અથવા ગરમ ગરમ એકદમ માની લો ટોટલી ગરમ ન હોય પણ બનાવેલું અને 15-20 મિનિટ કે અડધી કલાક પછી ખાધું હોય, એનો જે સ્વાદ હોય અને લગભગ 3-4-5 કલાક પછી રાખેલું ફૂડ હોય અને એને આપણે ખાઈએ, એનો પણ સ્વાદ અલગ હોય છે. આ રીતે આપણને એમાં આપણે ડિફરન્શિએટ કરી શકીએ. બગડેલું તથા દુર્ગંધ મારતું, એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓને બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જેઓ તમોગુણી હોય છે. હવે આ બધું ભગવાન શું કામે ડિસ્કસ કરે છે? સૌથી પહેલા આપણે ખાવાથી બધી ભગવાને શું કામે ડિસ્કસ કર્યું? સતોગુણ ફૂડ કેવું હોય, રજોગુણ ફૂડ કેવું હોય, તમોગુણી ફૂડ કેવું હોય, એ ભગવાને સમજાવ્યું. એની આપણને ઇફેક્ટ શું થાય છે એ ભગવાને આપણને સરસ રીતે સમજાવી. તો એ શું કામે? એનું કારણ શું છે એ આપણે જોઈએ હવે. કે આપણે જે નોર્મલી ખોરાક લઈએ છીએ અથવા તો જે આપણે એનો ઉપયોગ કરીએ છીએ, એમાં 3 ઘટકોમાં વેચાઈ જાય છે. તો સૌથી મોટો જે ઘટક છે એટલે કે જે આપણને આપણી બોડી આપણે ખાધા પછી તરત ફેંકી દઈએ છીએ, કઈ કામની હોતી નથી, એ આપણા મળમૂત્ર તરીકે નીકળી જાય છે. પછી જે મધ્યમ ઘટક હોય છે એ આપણા માંસપેશીઓ અને બ્લડ બધામાં એબ્ઝોર્બ થાય છે. અને જે એકદમ સૂક્ષ્મ ઘટક જે છે, નાનામાં જે છે એ આપણી મન અને ચેતનાના ઘટકોમાં સમાઈ જાય છે. એટલા જ માટે આપણામાં કહેવાય છે કે અન્ન એવો ઓળકાર. એટલે કે જે આપણે ખાઈએ એવું જ આપણો મનસ્થિતિ બને છે, એવી જ આપણી વિચારવાની પ્રક્રિયા બને છે, અને જેવી વિચારવાની પ્રક્રિયા બને છે એવું જ આપણે કામ કરીએ છીએ. જેવું આપણું કામ કરીએ છીએ એવું આપણી હેબિટ બની જાય છે. જેવી આપણી હેબિટ બની જાય છે એવું આપણું કેરેક્ટર બની જાય છે, અને જેવું આપણું કેરેક્ટર બની જાય છે એવું જ આપણું નેચર બની જાય છે. તો આ રીતે આખી સાયકલ પ્રમાણે એ ચાલે છે. એટલા માટે અન્ન જે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ છે, કારણ કે જેવું આપણે ખાઈએ એવું જ આપણને એ રિફ્લેક્ટ કરે છે આપણા શરીરમાં ને બધામાં. હવે આ બીજા 2-3 પિક્ચર્સ આપેલા છે કે નોર્મલી આવું કોઈ બર્ગર નહીં ખાતા હોય તો એની બોડી કેવી હોય, આખું પેટ આમ બહાર નીકળેલું હોય ને બધું હોય, અને જે સરસ મજાના ગ્રીન વેજીટેબલ્સ ને બધું લીલોતરી શાક ખાતા હોય એની બોડી કેવું હોય, એકદમ સરસ મજાનું એક બાંધો હોય, ના ક્યાંયથી પેટ નીકળેલું હોય કે ના એવું કઈ હોય. આ રીતે આપણને ફોટો જોવા મળે છે. હવે બીજો એક ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કૃષ્ણ માટે ભોગ તૈયાર કરી રહ્યા હોઈએ છીએ ત્યારે શું શું આપણે કેરેક્ટરિસ્ટિક્સ આપણે હોવી જોઈએ, કે આપણે કેવા ભાવથી, કેવી મનસ્થિતિથી, કેવી લાગણીથી, કેવા પ્રેમથી આપણે એ બનાવવું જોઈએ અને ભગવાનને ભોગ ધરવો જોઈએ.
સૌથી પહેલા તો સારી સભાનતા સાથે આપણે રસોઈ બનાવવાની. જેમ કે ઘણીવાર આપણે શું છે અડધી નીંદરમાં હોય અને એવી રીતે હોય તો એ રીતે રસોઈ નહીં બનાવવાની. કૃષ્ણને પ્રેમ અને અવતરણ સાથે ઓફર કરે છે. એટલે કે આપણે હંમેશા પ્રેમ સાથે, કારણ કે ભગવાન આપણા પ્રેમના ભૂખ્યા છે. ભગવાને તો ખાલી એમ જ કીધું કે પત્રમ પુષ્પમ ફલમ ત્વામ, આ 4 ચીજ હશે તો બી ચાલશે. એટલે કે જે કાંઈ પણ આપણે ભગવાનને ધરીએ એ આપણે પ્રેમપૂર્વક આપણે ઓફર કરવાનું છે, પ્રેમપૂર્વક આપણે ધરવાનું છે. અને એના માટે પણ આપણો સારો મૂડ હોવો જોઈએ. એમ નહીં કે આ લ્યો આમ ધરી દીધું, આમ ધરી દીધું. આપણે જેમ ઘરમાં કોઈ મહેમાનને કે કોઈ આવે તો આપણે કેટલી સરસ રીતે પ્રેમથી અને બધાનો આગ્રહ કરીને એને જમાડતા હોઈએ છીએ અને બધું કરતા હોઈએ છીએ. આવી જ રીતે પણ આપણે જ્યારે ભગવાનની સામે ભોગ ધરીએ એટલી જ આપણી પ્રેમ અને લાગણી અને આગ્રહ એમાં હોવો જોઈએ કે ભગવાન આજે હું ભોગ ધરું છું, તમે એને ધરી લ્યો. અને નોર્મલી એક કપડું આપણે રાખીએ ને ભગવાનને બી ખાવા માટે સરસ મજાનો ટાઈમ આપણે 15-20 મિનિટ એમ આપવો જોઈએ. એમ નહીં કે ભોગ ધરીને પાછું 2 મિનિટ પછી ચાલો હવે લઈ લીધું. કૃષ્ણ પ્રસાદનું સન્માન, એટલે કે આપણને જ્યારે પ્રસાદ બી મળે ત્યારે બી આપણે એને રિસ્પેક્ટફુલી પ્રસાદ લેવાનો છે અને ધારણ કરવાનો છે. એને પગે લાગીને અથવા તો એનું માન આપીને આપણે એ ગ્રહણ કરવાનો છે. આમ પ્રસાદ નામ નહીં, પ્રસાદને બી આપણે ગ્રહણ કરીએ અને નમન કરીને એ પ્રમાણે આપણે ગ્રહણ કરવાનું. અને ડેફિનેટલી કૃષ્ણ પ્રસાદ લેવાના પરિણામો આપણને બહુ શુદ્ધ મળે છે. તમે જોજો આપણે ઘણીવાર મંદિર કે હવેલી કે ક્યાંય બી હોય એમાં જે પ્રસાદ બનતો હોય એક્ઝેક્ટલી એવો જ પ્રસાદ, આજે એક્ઝામ્પલ લઈએ આપણે ખીચડી, એવી ટાઈપની ખીચડી આપણને એમાં સ્વાદ બી અલગ આવે છે, આપણો એમાં ભાવ બી આપણને જેમાં સરસ મજાનો જોવા મળે છે, કારણ કે ભગવત ભક્તોને બધા બનાવેલો હોય તો આપણને સરસ રીતે આપણે એન્જોય કરીએ છીએ. કેટલી સરસ જેને ખીચડી નો બી ભાવતી હોય ને તો એ લોકો ઘણીવાર કે હા મને મંદિરની ખીચડી ભાવે છે, એવી રીતે. તો આ રીતે આપણને પ્રસાદનો બી આપણને ઘણો ખરો લાભ મળે છે, કારણ કે આપણા મનને સરસ લાગે છે, આપણી આત્માને ગમે છે. આજે જેમ કે મને પણ પોતાને એક એક્ઝામ્પલ આપું, આપણે શ્રીનાથજીનો ઓલો જે થોર હોય ને એ થોર મને એટલો ભાવે કે વાત ન પૂછો. એમાં પણ પાછા 2 ટાઈપના થોર પડે છે. એમાં જે એનો કાળો ટાઈપનો જે થોર હોય છે એ તો મને બહુ જ ભાવે. જ્યારે પણ જાઉં ને એને મિસ કરું આમ તમારે. તો આ રીતે આપણે ડેફિનેટલી પ્રસાદને બી લઈએ છીએ તો આપણને ઘણો આનંદ મળે છે અને આપણને આત્માને બી સરસ લાગે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણએ ખોરાક માટે આપણને સમજાવ્યું. હવે આપણે આવે છે યજ્ઞ ઉપર, કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 11મા શ્લોકમાં, જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક હોય છે. તો હવે ડેફિનેટલી જ્યારે આપણે યજ્ઞ કરીએ, યજ્ઞ એટલે આપણે કળિયુગમાં શું છે તો કે રામ નામનું જપ લેવાનું, અને એ પણ આપણે કોઈ પણ આશા વગર અથવા તો કોઈ પણ ફળની ઈચ્છા રાખ્યા વગર જ્યારે કરીએ છીએ ત્યારે એ સાત્વિક હોય છે. એમ નહીં કે ભગવાન હું 5 માળા કરીશ મને આ મળી જાય, હે ભગવાન હું 10 માળા કરીશ મને આ મળી જાય. તો આ રીતે આપણે ફળની ઈચ્છા રાખીને કરીએ છીએ તો એ સાત્વિક ગણી શકીએ આપણે, પણ એ ફળની ઈચ્છાથી રાખ્યું એટલે એનો ત્યાં નાશ થઈ ગયો. એનું આપણને કોઈ આગળની આપણી આધ્યાત્મિક દુનિયાની પ્રગતિ કરવા માટે ન મળ્યો, એ આ ભૌતિક દુનિયાના રિલેટેડ જ થઈ ગયું. ભગવાને માની લો ફળ બી આપી દીધું, તમારું સાંભળે બી લીધું અને એનું ખતમ. એ તો જસ્ટ એક આપણે કહીએ ને કે ગીવ એન્ડ ટેક આપણે કર્યું ભગવાનની સાથે, કે ભગવાનને બી આપણે એક જાતની લાંચ આપી, કે ભગવાનને આપણે રિક્વેસ્ટ કરી, અથવા આપણે જેમ કોન્ટ્રાક્ટ બને ને કે હું આમ કરીશ તો તું આમ કરીશ, એવી રીતે આપણે ભગવાન સાથે કોન્ટ્રાક્ટ કરવાની ઈચ્છાથી કર્યું કે હું 5 માળા 10 માળા કરીશ તો મારું આ થઈ જાય. બસ પતી ગયું. ભગવાન કહે છે આજે જોતું હતું મેં તને આપી દીધું, વાર્તા પૂરી. પણ આગળ તો કઈ ન થયું. આપણે શું આધ્યાત્મિક દુનિયા તરફ આપણે આપણી પ્રગતિ કરવાની છે, એના તરફ આપણે આગળ વધવાનું છે. આપણે પાછું તો આવવાનું નથી. તો આપણે પાછું ક્યારે ન આવે, જ્યારે આપણે પરમાત્માની આપણે પ્રાપ્તિ થાય અને એમને પામીએ ત્યારે. તો આ રીતે આપણે જો સાત્વિક રીતે કરતા હોઈએ તો પણ એનું કોઈ આપણને લાંબુ ફળ મળતું નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણ બધા ત્રણ ચીજમાં ભાગ કરીને ભગવાન શ્રી કૃષ્ણ એક એક ચીજ આપણને સમજાવે છે. જેમ આપણને ખોરાક સમજાવ્યો પેલા, હવે યજ્ઞ. પરંતુ હે ભરત શ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુનોઈ લાભ માટે કે ગર્વ ખાતર કરવામાં આવે છે તેને તું રજોગુણી જાણ. હવે આ પણ એ જ પ્રકારનું થઈ ગયું. સતોગુણીમાં માની લો એને કોઈ સારા એવા સકામ કે કંઈ કર્યું, અને રજોગુણીમાં પોતાનું ઇન્દ્રિય સુખ માટે અને શરીર સુખ માટે એવી કોઈ ઈચ્છા પ્રાપ્ત કરી કે ભાઈ મારી આ ચીજ થઈ જાય તો હું આવી રીતે યજ્ઞ કરીશ. જેમ આજે ઘણા લોકો શું છે, ઘરમાં એક સત્યનારાયણની કથા કે એવો કોઈ હોમ હવન કરતા હોય છે, તો એનું બહાનું શું હોય છે એ હેઠળ કે બધાને બોલાવવા અને બધાને પોતાનું નવું ઘર દેખાડવું અને એવા ભાવથી કરતા હોય છે. તો એ ટાઈપનો રજોગુણી યજ્ઞ થઈ ગયો. હવે તમોગુણી યજ્ઞ કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશનની ઉપેક્ષા કરીને, એટલે શાસ્ત્રોના જેમાં ડિરેક્શન અને નિર્દેશન ને બધા આપેલા છે એને કઈ માનવું જ નહીં, એની અવગણના કરવી, એની ઉપેક્ષા કરવી.
પ્રસાદ વેચ્યા વિના. ડેફિનેટલી આપણે ક્યાં યજ્ઞ ને બધું ધાર્મિક પ્રવૃત્તિ કરતા હોઈએ તો આપણે બી પ્રસાદ બધાને બાંટવાનો હોય. વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, વેદોને જ ન માનતો હોય, શાસ્ત્રોને જ ન માનતો હોય તો પછી એનું ઉચ્ચારણ ક્યાંથી કરે વેદ મંત્ર? ડેફિનેટલી પુરોહિતોને બી દક્ષિણા આપ્યા વગર. પ્રસાદ બાંટવાની પ્રથામાંથી બંધ થઈ ગયો તો પુરોહિતને પણ પ્રસાદ દક્ષિણા કે કઈ ન આપે. અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે. તો આવી ટાઈપના યજ્ઞ કેવી રીતે થાય? જેમ કે અહીંયા એક આપણે એક્ઝામ્પલ લઈએ, નાનકડી સ્ટોરી લઈએ. આપણે આ ભસ્માસુર છે. હવે ભસ્માસુર એકવાર યજ્ઞ કરે છે અને યજ્ઞમાં શિવજીની એ પ્રાર્થના કરે છે, એમની પૂજા અર્ચના કરે છે અને એમને ખુશ કરવા માટે એ યજ્ઞ કરે છે. યજ્ઞ કેવી રીતે કરે છે? તો કે શું, પોતાના શરીરના એક એક અંગ કાપી અથવા તેમાંથી લોહી કાઢી, માંસ કાઢી અને આસ્તે આસ્તે એ યજ્ઞની જે અગ્નિ હતી એમાં હોમે છે અને ભગવાન શંકરને પ્રસન્ન કરવાની કોશિશ કરે છે. કોઈ એવું કઈ ફળ મળતું નથી. ભગવાન શ્રી શંકર પ્રગટ થતા નથી. પછી શું કરે છે? અંતમાં જઈને જોવે છે કે નથી થતા પ્રગટ, ત્યારે પોતાનું ગળું કાપવાની કોશિશ કરે છે કે જો હું મારું ગળું કાપીશ અને આમાં હોમી દઈશ. તો પછી જેવું એ ગળું કાપવા જાય છે ત્યારે ભગવાન શંકરને જરાક દયા આવે છે અને એ પ્રગટ થાય છે અને કહે છે કે ભાઈ આવું તું ક્રૂર કર્મ કરવા શું કામે જઈ રહ્યો છો? તો કે મને તમારી પાસેથી વર જોવે છે, મને વરદાન જોવે છે. તો કે છે ભાઈ ઓકે, તો ગળું તો નો કાપ, હું તને આપી દઈશ વરદાન. તો કે ના ના, તમે મને પાક્કું વરદાન આપશો ને, નહીં તો હું ગળું કાપી નાખીશ. અરે હા ભાઈ, આપી દઈશ તને વરદાન, એવી રીતે એમ કે છે. પછી પૂછે છે કે ભાઈ તને શું વરદાન જોવે છે? તો કે મને એવું વરદાન આપો કે હું કોઈના પણ માથા ઉપર હાથ મૂકું તો એ ત્યાં ભસ્મ થઈ જાય. એટલે એના ઉપરથી એનું નામ ભસ્મસુરા પડ્યું હતું. ભગવાન શંકર કહે છે કે ભાઈ ઠીક છે, ઓકે, આ છે તો ભાઈ રાક્ષસ માણસ, આને બી આવું વરદાન આપીશ, પણ હવે અત્યારે જીભ પકડીને બેઠો છે તો ચાલ એને બી આપી દો. તો ભગવાન શંકર એને વરદાન આપી દે છે. હવે એ માણસ શું કરે છે? તરત ને તરત તામસી તો હતો જ. સૌથી પહેલા એ ટેસ્ટ માટે ભગવાન શંકરના માથા ઉપર હાથ રાખવાની કોશિશ કરે છે કે હું તમારા માથા ઉપર જ હાથ રાખીશ, જોઉં છું કે તમે ભસ્મ થાવ છો કે નહીં. હવે ભગવાન શંકર ત્યાંથી જાય છે, ભાગે છે અને વિષ્ણુજીનું શરણ લે છે અને વિષ્ણુજી શરણ આપે છે અને એમને રક્ષા કરે છે અને આમનો નાશ કરે છે. તો આ રીતે આવું શું તામસિક રીતે યુદ્ધ કરે, ઓલું કરે, યજ્ઞ કરે. જેમ તમને એક્ઝામ્પલ આપ્યો કે ભાઈ કોઈ હઠ કરીને બેસી જાય કે અમે લોકો તો અનશન ઉપર ઉતરી જશું, ધારણા કરશું, અમારી જીદ માનવી જ પડશે, તો એ પણ એક ટાઈપનું તામસી જ આપણે કહી શકીએ. એમાં પણ કોઈ સતોગુણ ટાઈપનું હોતું નથી અથવા રજોગુણ બી કઈ હોતા નથી અને ભૌતિક આધ્યાત્મિક દુનિયાના તો કોઈ ગુણો એમાં આવતા જ નથી. આવી રીતે એ લોકો યજ્ઞ કરે છે. હવે યજ્ઞ પછી ભગવાન શ્રી કૃષ્ણ આવે છે તપ ઉપર. તપમાં બી આપણને 3 ટાઈપના તપ બતાવશે. સૌથી પહેલા 14મા શ્લોકમાં કહે છે પરમેશ્વર એટલે કે ભગવાનને, બ્રાહ્મણોને, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા શારીરિક તપની બી આપણને ડેફિનેશન આપે છે કે શારીરિક તપ કોને કહેવાય અને કેવી રીતે કરવું જોઈએ. આમાં તમે જોજો ક્યાંય આપણને ઓલું નથી આવ્યું શારીરિક તપમાં કે ભાઈ આટલા ઉપવાસ કરો, 25-30 ઉપવાસ કરો, આ રીતે ઓલું કરો, ઓલી રીતે કરો. આમાં બધાને કીધું કે સરસ રીતે બધાની પૂજા કરવી, પવિત્રતાથી, સરળતાથી બ્રહ્મચર્યનું પાલન કરવું અને અહિંસાનું પાલન કરવું. અને આમાં ક્યાંય ઉપવાસ એકટાણા કે એવું ક્યાંય આવતું જ નથી. હવે આપણે જોઈએ, ડેફિનેટલી આપણે 11 ને બધાનું મહત્વ જે છે આપણે અલગથી લેશું છેલ્લે. પછી 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ તપ આપણને બીજું સમજાવે છે, તો કે વાણીનું તપ. તો કે સત્ય પ્રિય લાગે એવું, હિતાવ એટલે કે બધાના હિતેચ્છુથી એવું હોવું જોઈએ અને બીજાને ઉદ્વેગ ન પમાડનારા વચનો બોલવા તથા વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરવો એ વાણીનું તપ છે. એટલે કે આપણી જે બોલી જે છે, જે વાચા જે છે એ કેવી હોવી જોઈએ એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે. અને એ પણ એક બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે આપણી શ્રદ્ધા કેવી રીતે કેળવવી. કે ભાઈ આપણે છે ને બોલીએ ને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ ચીજ છે. આપણા બોલવા અને આપણા ચૂપ રહેવા ઉપર ઘણો બધો આસમાન જમીનનો ફરક પડી જાય છે. ક્યારેક આપણે એવું બોલી દઈએ કે સામેવાળાને ગમે નહીં, એને ગુસ્સો અપાવે અથવા એને એક્સાઇટ કરે, તો એવું બધું બોલીને કોઈ ફાયદો નથી. આપણે તો એ ટાઈમે થોડુંક શાંત રહેવાનું. આપણે માની લો એ માણસ ખોટો બી હોય તો આપણે ન બોલીને બી છે ને ઘણું બોલી શકીએ છીએ. તો એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે કે સૌથી પહેલા તો સાચું બોલવાનું, સામેવાળાને ગમે એવું બોલવાનું, સામેવાળાને હિત માટે હોય એવું બોલવાનું. જો આ ત્રણેય ચીજ ન હોય તો બને ત્યાં સુધી ચૂપ રહેવાનું. આપણે ભક્તિ યોગમાં બી જોઈ ગયા હતા ભક્તના લક્ષણમાં કે એમને શાંત રહેવાનું છે. એટલે કે તોલીને બોલવાનું છે, જરૂર પડે એટલું બોલવાનું છે. તો આ બધું આપણું વાણીનું તપ છે.
હવે ભગવાન શ્રી કૃષ્ણ મનનું બી તપ જણાવે છે, એટલે કે તપમાં 3 પ્રકાર બતાવે છે. અને સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ અને જીવનની શુદ્ધિ આ સર્વ મનના તપ છે. કારણ કે આ બધું કરીએ ત્યારે જ આપણને મનને શાંતિ મળે છે. અને મનને શું જોવે છે? શાંતિ. શરીરને શું જોવે છે? તો કે સુખ. અને આત્માને શું જોવે છે? તો કે આનંદ. તો મનને ક્યારે શાંતિ મળે? તો કે આપણે સંતોષ માનીએ, હા ભાઈ જે મળ્યું બધું બરાબર છે, ઓકે. સરળતા, એકદમ સિમ્પ્લિસિટી. ગાંભીર્ય એટલે આપણા થોડાક સિરિયસનેસ રીતે રહીએ, અને જે આપણો માર્ગ હોય, ભક્તિ માર્ગ હોય બધો, એમાં આપણે લાગેલા રહીએ, એનાથી આપણે વિચલિત ન થઈએ. અને આત્મસંયમ રહીએ તો મન એકદમ પ્રફુલ્લિત રહે, મન એકદમ ખુશ રહે, અને મન બી શાંત રહે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને તપના 3 પ્રકાર બતાવ્યા. હવે તપ 3 પ્રકારના બી ક્યાં કેટેગરીમાં આવે છે એ પણ સમજાવશે હવે. તો 17મા શ્લોકમાં કહે છે, દુન્વય લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્ય દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક કહેવાય છે. એટલે કે તપના 3 પ્રકાર બતાવ્યા. હવે એ તપ બી ક્યારે સાત્વિક તપ ગણાય? તો કે ભાઈ તપમાં આપણે શું સૌથી પહેલા જાણ્યા કે ભાઈ વાણીનું તપ, મનનું તપ અને આપણા શરીરનું તપ. એ કેવી રીતે કરવું? હવે એ પણ આપણે શું ભાવનાથી કરવાનું? તો કે ભાઈ દુન્વય લાભના ઈચ્છા ન કરવાની. એટલે કોઈ આપણે ભૌતિક દુનિયાના લાભની સાથે એને કનેક્ટ નથી કરવાનું. આપણે આધ્યાત્મિક આપણા ગોલ જે છે એ જ રાખવાનું છે મનમાં, અને એને લક્ષ્યમાં રાખીને, પરમાત્માની પ્રાપ્તિને લક્ષ્યમાં રાખીને આપણે એ બધું તપ કરવાનું છે. અને પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્ય દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક, એટલે સાત્વિક તપ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અહીંયા તમે જોજો પિક્ચરમાં આપણને અલગ અલગ આપણને ફોટા આપેલા છે, જેમ કે વૃંદાવન પરિક્રમા, ગોવર્ધન પરિક્રમા, માયાપુર પરિક્રમા, આ બધું શું છે? આપણે ધાર્મિક સ્થળોએ જવું, એ પણ એક જાતનું આપણું શારીરિક તપ જ કહી શકીએ. ત્યાં જઈને આપણે અલગ અલગ ટાઈપની પરિક્રમા છે બધી કરવી, અને જેટલી આપણે સુખ સગવડ વિના અથવા આપણું જે પ્રમાણે શરીર હોય અને આપણે જેટલું કરી શકતા હોઈએ એ પ્રમાણે આપણે બધું કરવાનું. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને શારીરિક તપ, વાણી અને મનનું તપ કેવી રીતે થાય, ભગવાનના ધામમાં બી જઈને એ પણ આપણને સરસ રીતે અહીંયા સમજાવે છે. એક દ્રષ્ટાંત રૂપે છે આપણી સામે, કે આપણે જયારે વૃંદાવન ને પછી જઈએ તો આપણે વૃંદાવનની પરિક્રમા કરીએ. ગોવર્ધન જે આપણે જે ગોવર્ધન પર્વત છે એની પરિક્રમા પણ 5 કોસ, 7 કોસ, 9 કોસ ને એમ અલગ અલગ પ્રકારની પરિક્રમા થાય છે. એમાં પણ રસ્તાની બધા તમે જોજો ઘણા બધા પાણા પથરા વાળા અને થોડાક રસ્તા સારા બી છે. તો આ રીતે બી આપણે જેટલું કરી શકતા હોઈએ એ રીતે આપણે આપણી પરિક્રમા કરવાની, અને આપણું શરીરનું તપ એ પણ આપણે કરી શકીએ. હમણાં આપણે રિસેન્ટલી ઓક્ટોબર મહિનામાં ઇસ્કોન મંગળુરી દ્વારા માયાપુરની યાત્રા કરવાના છે. એ લોકો લગભગ અઠવાડિયાની ટ્રીપ છે, અને સરસ રીતે બહુ ઓર્ગેનાઇઝ કરેલું બધું કરેલું છે. આપ લોકોમાંથી પણ કોઈએ જો એનો લાભ લીધો હોય તો બધાને ઓલ ધ બેસ્ટ, કારણ કે લગભગ 26 તારીખથી કે 25 તારીખથી યાત્રા શરૂ થવાની છે. હું જયારે કલકત્તા રહેતો ત્યારે તો હું ડેફિનેટલી લગભગ 2 વાર માયાપુર ગયો હતો. બહુ સરસ જગ્યા છે, ને એટલી શાંતિ મળે ને એટલું આમ ગયા પછી એટલું ગમે ને. અને ત્યાં સવારના પોરમાં જેની મંગળા આરતી થાય છે તો બહુ જ સરસ થાય છે. હવે 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે તપ દંભ પૂર્વક તથા સત્કાર, સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી રજોગુણ કહેવાય છે. તે ચંચળ તથા અશાશ્વત હોય છે. હવે ડેફિનેટલી ઘણા લોકો આવું બધું જે તપ કરતા હોય છે ને, એનો બેક ઓફ ધ માઇન્ડમાં આપણે કહીએ ને, આવો ટાઈપનું કંઈક એવા ઈચ્છા દ્વારા અથવા ફળની પ્રાપ્તિ માટે એ લોકો બધું કરતા હોય છે. જેમ કે આપણને એક નાનકડો એક્ઝામ્પલ લઈએ. જેમ પેલા મેં તમને નવું ઘર લીધું હોય ને કઈ યજ્ઞ કરતા હોય અથવા પૂજા રાખી હોય તો એની પાછળ એનો મેઇન હેતુ શું હોય છે? એવી જ રીતે ઘણી વાર શું છે, દંભપૂર્વક એટલે કે દેખાડો કરવા માટે અથવા તો સન્માન અથવા સત્કાર મેળવવા માટે. જેમ કે આપણે ઘણા લોકો આપણે શરીરનો તપનો એક્ઝામ્પલ લઈએ. જેમ કે આપણે એ જ એક્ઝામ્પલને કન્ટિન્યુ કરીએ. જેમ કે ઘણા લોકો 25-30 ઉપવાસ કરતા હોય, પછી ઉપવાસના અંતે જયારે એનું પારણું હોય અને પારણાને સરસ રીતે એ લોકો સેલિબ્રેટ કરે, તો એ સેલિબ્રેશનનો પાછળનો હેતુ શું હોય છે? કે ભાઈ બધા આવીને જોવે, મારો વૈભવ જોવે, હું કેમ છું એ બધું જોવે. બેક ઓફ ધ માઇન્ડ ક્યાંક ને ક્યાંક એ બધું સંતાયેલું જ હોય છે માઇન્ડમાં, કે હું બધાને દેખાડો. કંઈક કોઈક બીજાનો હેતુ એવું હોય કે ભાઈ મારા છોકરા છોકરી મોટા થાય છે તો એના સગપણ એમાં એ બધું કામમાં આવશે.
હોય કે જેથી આવીને બધા લોકો જોવે અમારું ઘર કેટલું ધાર્મિક છે ને એ બધું. મેં આવા ઘણા બધા પ્રેક્ટિકલ એક્ઝામ્પલ બી લાઈફમાં જોયેલા છે. એટલે એ રીતે આપણે કમ્પેરિઝન એટલે કરી શકીએ કે આવા દમ દેખાડવા માટે અથવા તો પોતાનો મોભો દેખાડવા માટે અને માન સન્માન મેળવવા માટે એ લોકો આવા મોટા મોટા ફંક્શન ને બધું કરતા હોય છે અને ફંક્શનની પાછળનો હેતુ પાછો કંઈક બીજો જ હોય છે. એટલા માટે આપણે એને રજોગુણ સાથે એને કેળવી શકીએ. પછી આવે છે મૂર્ખામીને વશ થઈ આત્મ ઉત્પીડન, એટલે કે ફરીથી આપણે આત્માને જે કષ્ટ આપીએ છીએ, જેમાં આગલા શ્લોકમાં બી સમજાવ્યું પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આમાં બી કહે છે તપ માટે બી કે આત્મા ઉત્પીડન માટે અથવા બીજાઓનો વિનાશ કરવા માટે, હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું છે. જેમ કે આપણે આગલા સ્લાઇડમાં જોઈ ગયા ભસ્માસુરનો દાખલો. બીજાને ભ્રષ્ટ કરવા માટે એ પણ ભગવાન શંકર પાસેથી વરદાન મેળવે છે અને સૌથી પહેલા એનો એક્સપેરિમેન્ટ કરવા માટે માંગે છે ભગવાન શંકર ઉપર જ. તો આ રીતે પણ બીજાને હાનિ પહોંચાડવા માટે ઘણા લોકો આવા મોટા તપ બી આજની તારીખમાં બી કરતા હોય છે કે ભાઈ હું આ તપ કરીશ, ઓલાને કરીશ એટલે એનું આમ થાય, આવો શામ આપે, આવું આમ બોલે, એટલું એમ બોલે. આ બધા ટાઈપના એનો કોઈ મતલબ નથી, બધા તમોગુણી તપ છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ દાન ઉપર આવે છે અને આ પણ બહુ સરસ રીતે આપણને સમજાવે છે. કારણ કે ગયા અધ્યાયમાં જોજો આપણે બે ચીજ મેં તમને કીધું હતું કે 17મા અધ્યાયમાં આપણે કવર કરશું. જે અસુરી લોકોની વૃત્તિ શું હોય છે, એ લોકો આવો યજ્ઞ કરે છે અને દાન કરે છે. બે ચીજ મેન્શન હતી એમાં એ શ્લોકમાં. ત્યારે આપણે કીધેલું હતું કે આપણે આવતા અધ્યાયમાં લેશું. તો યજ્ઞ આપણે જોયો કે કેવી રીતે અસુરી લોકો બી આવી ટાઈપના અલગ અલગ યજ્ઞ કરતા હોય છે. હવે અસુરી રીતે દાન બી થાય છે, એ પણ કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે. તો 20મા શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ જે દાન કર્તવ્ય સમજીને, કર્તવ્ય સમજીને મિનિંગ શું કે મારે કરવું છે એટલે કરવું છે બસ. એની પાછળ કોઈ ડ્રાઇવિંગ ફોર્સ નથી હોતો કે ભાઈ ઓલાએ મને કીધું એટલે મારે દાન કરવું છે, ઓલાએ આટલા રૂપિયાનું દાન કર્યું, હવે હું એના તો ઉપર વળ્યો થવા માટે મારે આટલા રૂપિયાનું દાન કરવું છે, એવો કોઈ ભાવ નથી. અથવા તો ઇવન સામે કે ને આપણે કોઈ દયા બી નથી દેખાડતા, દયા બી નથી દેખાડીને એ રીતે દાન કરે છે. મારે દાન કરવું છે, મારા નિયમ રૂપે મારે આટલા રૂપિયાનું દાન કરવું છે, આ જગ્યાએ આમ દાન કરવું છે, આ રીતે આમ દાન કરવું છે, બસ પતી ગયું. બીજું કોઈ પોતપોતાનું. તો આને કહેવાય આપણે કર્તવ્ય સમજીને. દેટ મીન્સ આપણે કહે ને કે ટુ ડુ ફોર ધ સેક ઓફ ડુઈંગ, નોટ ફોર ધ સેક ઓફ ગેટિંગ એનીથિંગ. કોઈ બેનિફિટ નહીં, બધું મેળવવા માટે નહીં કે કોઈ કમ્પેરિઝન માટે બી નહીં. કોઈ બદલાની આશા વિના, ડેફિનેટલી કોઈ ફળની આશા વગર આપણે યોગ્ય સ્થાને તથા સમયે અને સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક દાન ગણાય છે. અહીંયા જો ભગવાન શ્રી કૃષ્ણ 3 કેરેક્ટરિસ્ટિક બતાવે છે દાનની. સૌથી પહેલા શું કહે છે કે યોગ્ય સ્થાને એટલે કે પ્રોપર પ્લેસ, સમય યોગ્ય ટાઈમ એટલે કે પ્રોપર ટાઈમ, અને સુપાત્ર વ્યક્તિ એટલે કે યોગ્ય પર્સન. યોગ્ય પ્લેસ, યોગ્ય ટાઈમ અને યોગ્ય પાત્ર એટલે કે પ્રોપર પ્લેસ, પ્રોપર ટાઈમ અને પ્રોપર પર્સન. આ 3 કેરેક્ટરિસ્ટિક જો જ્યારે મળે અને આપણે કોઈ ભાવના વગર આપણે કરીએ અને આપણું કર્તવ્ય સમજીને આપીએ ટોપઅપ તરીકે, ત્યારે જેને એ આપણું સાત્વિક દાન ગણાય. હવે આમાં એક હું આપને પ્રશ્ન પૂછીશ કે આપ લોકોમાંથી હું આશા રાખું છું કે જવાબ આપો મને. 3 ચીજમાં આપણે ડિફરન્શિએટ કેવી રીતે કરવું? વોટ ઇઝ સેવા, દાન અને ત્યાગ. સેવા, દાન અને ત્યાગ, આ 3માં ફરક શું છે? હું ચાહું છું કે આપમાંથી કોઈ જવાબ આપો. ચેટ બોક્સમાં બી ટાઈપ કરી શકો છો, તો અનમ્યુટ કરીને બોલી બી શકો છો. 3 ચીજમાં ફરક શું છે? સેવા શું છે, ત્યાગ શું છે અને દાન શું છે? કારણ કે આ ચીજ બી થોડી ક્લિયર થવી જોઈએ, જરાક સમજવી આ બહુ જરૂરી છે. આપણે ઘણી વાર એને ઇન્ટરચેન્જેબલી યુઝ કરીએ છીએ અને ઓવરલેપિંગ થાય છે, પણ ત્રણેયમાં ઘણો બધો ફરક છે. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કોઈ આપો જવાબ. નિસ્વાર્થ ભાવથી આપણે પ્રભુની સેવા કરીએ, ભક્તિ કરીએ અથવા નારાયણ સેવા કરીએ, ગરીબ માણસોને જમાડીએ કે એવું કરીએ નિસ્વાર્થ ભાવથી, તો એ સેવા કહેવાય, એમ હું માનું છું. વેરી ગુડ, બરોબર. પછી દાન અને શું કહેવાય, ત્યાગ. દાન માટે હવે એમાં યોગ્ય પાત્રની પસંદગીની જે વાત આવે છે ત્યારે થોડોક પ્રોબ્લેમ થાય છે. કેમ કે ધારો કે આપણે વૃદ્ધાશ્રમમાં કે એવી જગ્યાએ દાન કરીએ તો એની અંદર રહેનારી તમામ વ્યક્તિ પાત્રતા ધરાવે છે કે કેમ એ આપણને ખબર હોતી નથી. એટલે આપણે તો એ દાન એવું સમજીને જ કરીએ કે યોગ્ય વ્યક્તિને જાય છે. કેમ કે સંસ્થા સંચાલન કરે છે અને સંસ્થા સારી છે, માટે એમાં રહેનારા માણસો પણ સારા જ હશે એમ માનીને આપણે એને દાન કરતા હોઈએ છીએ. તો એ ઇન્ડિવિજ્યુઅલ કરીએ ત્યારે વાત જુદી છે, પણ જ્યારે સમૂહમાં કરતા હોઈએ ત્યારે આપણે
પસંદગીનો અવકાશ રહેતો નથી, પણ છતાં એ દાન તો છે જ, એટલે આપણે સારી ભાવનાથી જ દાન કરીએ છીએ. હવે ત્યાગ. હવે જ્યારે કોઈ વસ્તુનો મોહ હોય અને ઉંમર વધે, જ્ઞાન વધે, બુદ્ધિ વધે, સમજણ શક્તિ વધે, ત્યારે આપણે એનો ત્યાગ કરતા જતા હોઈએ કે આ વસ્તુ યોગ્ય નથી, મારે અપલિફ્ટમેન્ટ માટે, એટલે મારે ઉપર જવા માટે, આધ્યાત્મિક રસ્તે જવા માટે આ વસ્તુ યોગ્ય નથી, એટલે આપણે એનો ત્યાગ કરતા જઈએ છીએ. પહેલા આપણને સમજણ નથી હોતી ત્યારે એનો ત્યાગ કર્યો નથી હોતો, પણ જેમ જેમ સમજણ પડે, જેમ બુદ્ધિ વધે, જેમ જ્ઞાન વધે, જેમ સમજીએ, જેમ અનુભવ થાય, એમ આપણે એ વસ્તુ છોડતા જઈએ છીએ. તો એ ત્યાગ છે. ઓકે, ધન્યવાદ પ્રભુજી આપના જવાબ માટે. મોરલેસ આપના હિસાબે આપ એકદમ સારો જવાબ આપ્યો છે. હવે આપણે સમજીએ કે ભાઈ એકચ્યુઅલ ડિફરન્સ શું છે. હું એક નાનકડા એક્ઝામ્પલ દ્વારા આપને એક જ એક્ઝામ્પલ દ્વારા એમાં ત્રણ ચીજ ક્લિયર કરી દઉં છું. ટ્રાય કરું છું કે આપને સમજાવવાની. એક્ઝામ્પલ એ રીતે છે કે માની લો એક ફાધર ને 2 દીકરા છે. મોટો દીકરો બધું રીતે સંપન્ન છે, સારું એવું એની બધી પાસે છે, ફેમિલી બી સારું છે, સારું એવું ભણેલો છે, સારું એવું પૈસા કમાય છે અને વેલ સેટલડ, આપણે જે ભૌતિક દુનિયાના હિસાબે કહીએ આપણે તો કે ભાઈ સર્વગુણ સંપન્ન છે અને બધું ચીજ એની પાસે છે. ભૌતિક રીતે એટલે કે એની પાસે વૈભવ બી છે, જ્ઞાન બી છે અને બધું છે. ભૌતિક દુનિયાનું બધું જ્ઞાન ને વૈભવ ને બધું એની પાસે છે. સારી રીતે પોતાની લાઈફ બી એન્જોય કરે છે, પત્ની બી સારી છે, છોકરાઓ બી સારા છે, બધી રીતે બહુ જ સુખી છે. નાનો ભાઈ જે ભણ્યો નથી એટલે આપણે ભૌતિક દુનિયાના કનેક્ટેડ જ લઉં છું બધું એક્ઝામ્પલ, કે ભાઈ સારું એવું કમાતો નથી, થોડુંક જરાક પાછળ પડેલો છે, ફેમિલીમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમની રીતે ચાલે છે, અને માની લો કોઈ સંતાનને બી કંઈક એવી બાય બર્થ એવો કોઈ પ્રોબ્લેમ છે, ડિફેક્ટ છે, એવી રીતે છે, અને આ બધું છે. અને ફાધર પાસે બી માની લો થોડા ઘણા એવા સારું એવું સેવિંગ્સ ને બધું એને કરેલું છે. હવે આ એક્ઝામ્પલને આપણે આગળ ચલાવીએ. 3 ચીજમાં આપણે સમજશું. સૌથી પહેલા આપણે દાન લઈએ. માની લો ફાધર એની વ્હીલ બીમાર પડે છે અને હવે વ્હીલ બનાવવા જાય છે. વ્હીલ બનાવતી વખતે એના બંને દીકરાઓને થોડું ઘણું ડિફરન્શિએટ કરે છે, કારણ કે મોટા બધા બરાબર છે એની પાસે, એટલે એને 25% પ્રોપર્ટી આપે છે અને નાનાને 75% પ્રોપર્ટી આપે છે. હવે મોટો દીકરો જે છે એ પણ 25% પ્રોપર્ટી પેલા મેળવી લે છે અને નાનાને 75% વહી જાય છે. પછી એને એમ લાગે છે કે ભાઈ ચાલો હવે મારા ભાઈને મારે થોડું ઘણું આપવું જોઈએ, આમ છે તેમ છે, મારી પાસે બધું છે. તો પોતે શું કરે છે, 25% જે પોતે મળ્યા એ પોતે પૂરેપૂરા આપી દીધા એના ભાઈને. હવે આ થયું દાન. હવે દાનમાં શું 2 વૃત્તિ આવી. સૌથી પહેલા તો દાન કોઈ આપણી પાસે માગે ને અને આપણે આપીએ એને દાન થયું. માની લો કોઈ કે આપણને અપીલ લેટર આપ્યો, એ અપીલને આપણે માન્ય રાખીને આપણે આ વોલન્ટરી આપણે એને દાન આપ્યું, એ થયું. અને બીજું શું, આપણે એની સામે દયા જોઈને આપણે એને કંઈક આપીએ, એ દાન થયું. તો અહીંયા શું કર્યું, મોટા ભાઈએ સામેવાળાએ નાના ભાઈએ માંગ્યું નથી કાંઈ, એના ફાધરે બી એને કંઈ કીધું નથી, અને એ વયા ગયા અને નાના ભાઈને એને 75% આપી દીધા અને 25% મળી ગયા. આ 25% પોતાની નાના ભાઈની પરિસ્થિતિ જોઈને એને પાછા આપી દીધા અને એને દાન આપી દીધું. તો આ થયું આપણે દાન. મારા ખ્યાલથી નીરવ પ્રભુ. ઓકે, નો પ્રોબ્લેમ. તો આ થયું આપણે દાન. ઠીક છે. હવે આપણે જોઈએ ત્યાગ. જ્યારે ફાધર બીમાર પડ્યા, એને વ્હીલ બનાવવાનું વિચાર્યું અને પોતાના બંને દીકરાને બોલાવ્યા અને ત્યારે ડિસાઈડ કરે છે. ત્યારે વ્હીલ બનાવ્યા પહેલા જ મોટો ભાઈ આવીને કહે છે કે પપ્પા મારે કાંઈ નથી જોતું, તમે જે કાંઈ પણ છે નાના ભાઈને આપી દો. મને ખુશી મળશે તમે આવીને આપી દેશો તો, અને મને પણ ખુશ છે, મને કાંઈ એમાંથી જરૂર નથી. આ થયો ત્યાગ. એટલે કે પોતે મેળવ્યા પહેલા જ એને ત્યાગ કરી દીધો. ઓલું તો શું 25% એની પાસે આવ્યા અને એ 25% એને પાછાને આપ્યા, એ થયું દાન. અને થોડીક એને દયાભાવનાથી આપ્યું. અને અહીંયા પણ થોડો ઘણો એનો દયાભાવ હશે, પણ દયાભાવ કરતા પણ વધારે શું છે, એનું નિષ્કામ કર્મયોગ છે કે ભાઈ પપ્પા મારે કઈ જોતું નથી, તમે નાના ભાઈને પૂરું આપી દો ને. એને ખબર બી નથી કે મારા ભાગમાં 25% આવવાના, 50% આપવાના કે શું આવવાનું, કાંઈ નહીં, પણ પેલા જ એને ઓલરેડી છોડી દીધો. આ થઈ ગયો ત્યાગ. પોતાની પાસે આવ્યા પેલા જે છોડી દે એ થઈ ગયો ત્યાગ. હવે આપણે આવીએ સેવા. સેવા શું છે કે ભાઈ માની લો એ ફાધર વ્હીલ બનાવે છે અને ફાધરની પાસે થોડું ઘણું છે અને એ બંને દીકરાઓને બોલાવે છે. તો ત્યારે જ પેલા કહી દે છે કે પપ્પા તમે જે કાંઈ બધું આપી દો, એટલે ત્યાગ બી કરી દીધો. અને ઉપરથી કહે છે કે આલે ભાઈ હું તને મારી પાસે જે કાંઈ પણ છે એમાંથી હું તને આટલા આપું છું કે જેથી કરીને હવે તને થોડું ઘણું તું 2 પાંદડે થાને એવી રીતે. આ થઈ ગઈ સેવા. એને નાના ભાઈએ નથી માંગ્યું,
નથી એને દયા બી દેખાડી ઇનડાયરેક્ટલી, પણ પોતે પોતાના વિલિંગલી વોલ્યુન્ટરીલી પોતાની ઈચ્છા પ્રમાણે, એટલે કે મારે કરવું છે એટલે કરવું છે, જેમ આપણે અહીંયા સમજી ગયા ને, જે દાન કર્તવ્ય સમજીને આજે મોટા ભાઈ તરીકે એની કર્તવ્ય બી બને છે, એ બી એના નાના ભાઈનો સરસ રીતે ખ્યાલ રાખવો ને બધું. તો એ રીતે પોતાના ઈચ્છાથી જે આપે છે એ થઈ ગઈ સેવા. તો આ રીતે આપણે 3 ચીજ સમજીએ કે ભાઈ દાન, સેવા અને ત્યાગમાં આ રીતે ડિફરન્સ છે. આઈ હોપ કે ઇટ ઇઝ મેડ ક્લિયર ટુ ઓલ ઓફ યુ. જો ક્લિયર થઈ ગયું તો આપ લખી બી શકો છો ચેટ બોક્સમાં કેમ, પણ મેં પ્રયત્ન કર્યો મારી હિસાબે સમજાવવાની. હવે આપણે એ જોઈએ કે દાનને આપણે કેવી રીતે, કારણ કે આ ચીજ છે ને સમજવી બહુ જરૂરી છે, એટલા માટે કે આજની તારીખમાં આને ઘણું બધું આપણે મિસઇન્ટરપ્રિટેશન કરીએ છીએ અને ઘણી બધી જગ્યાએ આપણે એને ઓવરલેપિંગ ને એવી રીતે કરીએ છીએ. આજે ઘણા મંદિરોમાં બી હવે જોજો દાન પેટીની બદલે હવે સેવા પાત્ર અથવા સેવા પેટી વર્ડ યુઝ કરવા લાગ્યો છે, નહીં કે દાન. કારણ કે નોર્મલી શું છે, દાનમાં દયા હોય છે ક્યારેક, અને દયા છે ને નોર્મલી ભગવાન શ્રી કૃષ્ણને કે કોઈને પણ ભગવાનને કઈ દયા શું કામે, આપણે કોણ છીએ ભગવાન ઉપર દયા કરવા વાળા? એ તો આપણા ઉપર આટલી મોટી દયા કરે છે, તો આપણે સેવા કરવાની છે ભગવાનની. એટલા માટે હવે એને પણ દાન પેટી અથવા એની બદલે વર્ડ રિપ્લેસ થઈ ગયો છે સેવા પાત્ર અથવા સેવા પેટી અથવા તો સેવા ભાવ. ઘણી જગ્યાએ તો પાત્ર કે પેટી બી નથી યુઝ કરતા, સેવા ભાવ. એવી રીતે તમારો જે ભાવ હોય એ પ્રમાણે તમારી સેવા તમે એમાં આપી દો. તો આ રીતે આપણે સમજ્યા દાન, ત્યાગ અને સેવા. ઓકે, હવે આપણે આગળ વધીએ. તો હવે 21મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પેલા સાત્વિક દાન જોયું, હવે રાજસી દાન કેવું છે એ સમજાવે છે. પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાથી અથવા કર્મફળની ઈચ્છાથી અથવા નામરજી પૂર્વક અપાય છે તે રજોગુણી દાન છે. અહીંયા સિમ્પલ એક ફોટો એક્ઝામ્પલ છે. જસ્ટ કોરોના કાળમાં કોઈ 50-60 ની એક વેજીટેબલ બેગ બધાને ડિસ્ટ્રીબ્યુટ કરતો હશે, 50-60 કે 100 બેગ જેટલી ડિસ્ટ્રીબ્યુટ કર્યું હોય, સેલ્ફી ખેંચીને અપલોડ કરે છે. શેના માટે? તો કે ભાઈ મેં આ ચીજ કરી. આપણે તો એક જાતની ઈચ્છા થઈને પોપ્યુલેરિટી મેળવવાની, ફેમ મેળવવાની, લાઈક મેળવવાની બધી ઈચ્છા થઈને આ બધા ટાઈપના રજોગુણી દાન છે. બિચારા આ લોકોની કેવી ખરાબ સ્થિતિ થાય. કોઈ બાય ચાન્સ એવું કોઈ ઓળખ્યું તો ભટકાઈ ગયું સામસામે, જે આ લોકોને ઓળખતું હોય એ લોકોની કેવી સ્થિતિ થઈ જાય. હવે આવે છે તામસિક દાન, કે આને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ અનુસૂચિત સમયે કોઈ કુપાત્રને માણસને અથવા પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે તે તામસી કહેવાય છે. હવે જેમ 3 કેરેક્ટરિસ્ટિક ભગવાન શ્રી કૃષ્ણે બતાવ્યા, પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સન, એવી જ રીતે જો ઇમ્પ્રોપર ટાઈમ, ઇમ્પ્રોપર પ્લેસ, ઇમ્પ્રોપર પર્સન હોય તો એ થઈ ગયું આપણે એનાથી જસ્ટ ઉલટું ઓપોઝિટ, એટલે કે તામસિક દાન. હવે ભગવાન શ્રી કૃષ્ણ છેલ્લા કન્ક્લુડિંગ શ્લોકા છે 23 થી 28. મેં કીધું ને આપણે લગભગ 20 એટલે 22 શ્લોક સુધી આ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે બધું કેવી રીતે શ્રદ્ધા કેળવાય. એકવાર સમરી કરી લઈએ આપણે. સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ શરૂઆત કરે છે ખાવા ઉપરથી, કે ભાઈ આપણો અન્ન કેવું, આપણું ખોરાક કેવો ખોરાક લઈએ એવી પ્રમાણે આપણી ભગવાન પ્રશ્ને શ્રદ્ધા કેળવાય. કારણ કે શ્રદ્ધા બહુ જરૂરી છે. દરેક માણસ કોઈક ને કોઈક શ્રદ્ધા સાથે જીવતો હોય છે. એટલે સૌથી પહેલા આપણા ખોરાકથી શરૂ થાય છે, પછી થાય છે યજ્ઞથી. યજ્ઞ 3 પ્રકારના ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. પછી થાય છે તપ, અને તપમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ 3 પ્રકારના તપ કહે છે. સૌથી પહેલા આપણને કહે છે કે શરીરનું તપ, પછી કહે છે આપણી વાણીનું તપ, અને પછી આપણને સમજાવે છે મનનું તપ. એટલે યજ્ઞ થયું, તપ થયું, અને પછી આવે છે છેલ્લે દાન, કે દાન બી કેવી રીતે કરવું, કોને કરવું અને કયા સમયે બધું કરવું. એ 3 ચીજ આપણને સમજાવે છે. એટલે કે ખોરાક, પછી યજ્ઞ, તપ અને દાન. અને પાછું એ તપમાં પણ 3 પ્રકાર, એટલે કે આમ ટોટલી ઓવરઓલ જોવા જાવ તો આપણે 6 ચીજ ભગવાન પાસેથી સમજ્યા કે જેના દ્વારા આપણે આપણી શ્રદ્ધા કેળવી શકીએ છીએ ભગવાન પ્રત્યેની. હવે ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને લાસ્ટમાં સમરાઇઝ તરીકે સમજાવે છે બીજી ચીજ થોડીક, કે આ બધી ચીજ જેમ, કારણ કે ભગવાન અર્જુનનો પ્રશ્ન શું હતો કે જે શાસ્ત્ર વિરોધી કરે છે એની સ્થિતિ શું છે, તો આ પણ શાસ્ત્રનો જ એક પાર્ટ છે. સર્જનની શરૂઆતથી, એટલે કે જ્યારથી આખું સર્જન થયું છે એની શરૂઆતથી જ ઓમ તત્સત આ 3 શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે. હવે ઓમ, તત અને સત આ 3 જે શબ્દો છે અહીંયા આપણે જોઈએ છીએ પિક્ચરમાં બી, ઓમ તત સત શેનો આપણે નિર્દેશ કરે છે તો કે ભાઈ સર્જનની શરૂઆતથી જ પરમ સત્યનો. પરમ સત્ય કોણ છે તો કે ભાઈ આત્મા, અને એ જ હંમેશા પરમ સુખ આપે છે અને પરમ સત્ય છે. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એને પ્રત્યુક્ત કરતા રહ્યા છે, એટલે કે રિપ્રેઝન્ટ કરતા રહ્યા છે. તો અહીંયા આપણે જેમ કે સૌથી પહેલા ઓમ નો વર્ડ લઈએ, મિનિંગ લઈએ. ઓમ એટલે શું, તો કે આપણે બ્રહ્માંડ અથવા તો બ્રહ્મ,
જેમ આપણે જોયું ને નિરાકાર રૂપમાં એક જ્યોતિ રૂપે, બ્રહ્મ જ્યોતિ રૂપે ભગવાન શ્રી કૃષ્ણ એક સિમ્બોલિક આપણે કહી શકીએ છીએ, નિરાકાર રૂપમાં જે પૂછતા હોય એ રીતે. તો આથી ઓમ એને રિપ્રેઝન્ટ કરે છે. અને બધા વેદોનો પેલો અક્ષર ઓમ હોય છે, એટલે ભગવાન શ્રી કૃષ્ણ શું કીધું, ઓમમાં પણ હું જ છું, એટલે કે વેદોમાં પણ હું જ છું. પછી તત એટલે કે તત્વ, તત્વ એટલે કે જીવ, જીવ એટલે કે આત્મા, એટલે કે આ થઈ આપણે આત્મા. અને સત એટલે કે સાચું, જે ટ્રુથ છે અને સનાતન છે. અને એટલે થઈ ગયું કે ઓમ તત્ સત, એટલે કે સાચું જે જ્ઞાન છે, સાચું જે તત્વ છે એ સિર્ફ આત્મા છે. અને આત્મા અથવા એને રિપ્રેઝન્ટ કરે છે, એ રીતે આપણે ઓમ આ વર્ડ આવે છે. હવે આ ત્રણ પ્રતિકાત્મક એટલે કે સિમ્બોલિક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવે છે. કોઈ બી યજ્ઞ ને બધું હોય છે જેમાં મંત્રોચ્ચાર થાય છે, સૌથી પહેલા ઓમ નું ઉચ્ચારણ થાય છે. એટલે કે જે કાંઈ પણ ચીજ આપણે શરૂઆત કરીએ, સૌથી પહેલા ભગવાનને યાદ કરીને આપણે શરૂઆત કરવાની. એટલે કે ઓમ શબ્દ દ્વારા આપણે ભગવાનને સિમ્બોલિક રીતે ભગવાનને યાદ કરીએ છીએ, એની અનુભૂતિ કરીએ છીએ, અને એ ચીજ આપણે એને અર્પણ કરવા જઈ રહ્યા છીએ અથવા તો એને માટે કરી રહ્યા છે. એ ટાઈપનું સિમ્બોલિક છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 24મા શ્લોકમાં આપણને ઓમનું બી ક્યાં ક્યાં શાસ્ત્રો અને કઈ કઈ જગ્યા ઉચ્ચારણ છે એ આપણને સમજાવે છે. માટે બ્રહ્મની પ્રાપ્તિ માટે યોગીજનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજ્ઞ, દાન તથા તપની સર્વ ક્રિયાઓનો શુભારંભ હંમેશા ઓમથી કરે છે. ઓમ એટલે વિષ્ણુ, તેને વૈદિક મંત્રોની શરૂઆતમાં પરમ તત્વનું સર્વોચ્ચ લક્ષ્ય સૂચવવા માટે મૂકવામાં આવે છે. હવે તત ઉપર આપણે આવીએ. એ ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે વર્ણવે છે. તો 25મા શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, મનુષ્ય કર્મફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના યજ્ઞ, તપ તથા દાન તત શબ્દ કહીને કરવા જોઈએ. શું કામે કરવા જોઈએ એ પણ આપણને બતાવે છે. આવા દિવ્ય કાર્યોનો ઉદ્દેશ ભાવ બંધનમાંથી મુક્તિ પામવાનો છે. હવે આપણે તત એટલે કે આત્માને પેલા યાદ ઓમ કરીને આપણે બ્રહ્મને યાદ કરી લીધા. પછી તત એટલે કે આપણી અંદરમાં જે પરમાત્માનો અંશ છે એને પણ આપણે બોલાવી લીધા કે આવો તત. હવે એ બધી ચીજ જયારે આપણે કરીએ ને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે જે કાંઈ પણ ચીજ આપણે કરીએ છીએ, યજ્ઞ, તપ, દાન, એ બધું જો આપણે એને સંબોધીને કરીએ, એને આપણે વિચારીને કરીએ, એની અનુભૂતિ કરીને કરીએ અને એને અર્પિત કરવાના ભાવનાથી કરીએ, તો આપણને જે શું કહેવાય ભૌતિક દુનિયાના જે બધા જે બંધન જે છે ને એનાથી આપણે મુક્ત થઈ જઈએ છીએ. ઇવન એમાં ક્યારેક આપણે ભૂલચૂક બી થાય ને તો એમાં પણ આપણને બંધાતા નથી અને એમાં આપણે અટવાતા નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તત મુક્તિ ખાતર અલગ કરેલા કામનું વર્ણન કરે છે. આ પ્રવૃત્તિઓ ભૌતિક પરિણામોનો અવગણના સાથે કરવામાં આવે છે. એટલે કે ભૌતિક પરિણામોની આપણે કોઈ ઈચ્છા નથી અને એનાથી આપણને ડિટેચ કરવા માટે, એનાથી અલગ કરવા માટે આપણે ઓમ તત આપણે વર્ડ યુઝ કરીએ છીએ. આપણે જો ભગવદ્ ગીતાનો જ્યારે આપણે દરેકે દરેક અધ્યાય પૂર્ણ કરીએ ને ત્યારે પણ ઓમ તત સત આપણે પ્રોનાઉન્સિએશન થાય છે. જેમ સવારે દીપ્તિ માતાજી અને તેજસ પ્રભુજી પઠન કરે છે, એમાં પણ જેવો અધ્યાય પૂરો થાય એ તાસે ઓમ તત સત બોલે છે. આ રીતે આપણે જે કાંઈ પણ કર્યું એ પણ ગીતા પઠન કરવું એ પણ યજ્ઞ થઈ ગયો. તો યજ્ઞ બી આપણે ભગવાન શ્રી કૃષ્ણને અર્પિત કરી દીધો આપણે. હવે 26 અને 27 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સતનો મિનિંગ સમજાવે છે. કવર સાથે જાય એટલે ઉપર નીચે કરવું પડે છે. પરમ સત્ય એ ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે અને તેને સત શબ્દથી સૂચિત કરવામાં આવે છે. સત એટલે એકદમ સત્ય, સાચું, સનાતન. હે પ્રથાપુત્ર, આવા યજ્ઞનો કરતા પણ સત કહેવાય છે, એટલે જે કરે છે એ પણ સત કહેવાય છે. અને એ પ્રમાણે યજ્ઞ, તપ તથા દાનના બધા કર્મો પણ સત કહેવાય છે. બધા સંપૂર્ણ રીતે સરસ રીતે પુરાવી થાય છે, જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. સત એટલે શાશ્વત, એટલે કે પરમાનન્ટ, હંમેશા સાચું રીતે રહેવાનું જ છે. પ્રભુની સેવા માટે કરવામાં આવેલી પ્રવૃત્તિઓ સાચા આધ્યાત્મિક સ્વભાવને પ્રગટ કરે છે. આવી પ્રવૃત્તિઓમાં ક્રિયાઓનો કરનાર શાશ્વત બને છે. પ્રવૃત્તિઓ શાશ્વતને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે, એટલે પ્રવૃત્તિઓના ફાયદા પણ શાશ્વત હોય છે અને સાચા હોય છે અને આપણને બહુ શાંતિદાયક મળે છે. હવે છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી જે અર્જુનનો પ્રશ્ન હતો એને સમરાઇઝ કરીને પાછું ક્લિયર કટ જવાબ આપે છે. હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર છે. ઓરિજિનલ પ્રશ્ન શું હતો કે જે શાસ્ત્રોને બધામાં માનતા ન હોય તો એની શ્રદ્ધા કેવી, સતોગુણી, રજોગુણી કે તમોગુણી?
તો એનો પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પહેલા જવાબ આપે છે, પછી આખી ચીજ સરસ રીતે ડિસ્ક્રાઇબ કરે છે અને લાસ્ટમાં પાછું પોતે કન્ક્લુડિંગ સ્ટેટમેન્ટ બી આપે છે કે ભાઈ શ્રદ્ધા વગર જો કર્યું હોય તો એની ગણતરી કેવી છે. સૌથી પહેલા તો ક્ષણભંગુર એટલે કે ટેમ્પરરી છે, તે અસત કહેવાય છે, એટલે ખોટું કહેવાય છે. અને આ અસત એટલે કે આવી રીતે અસત છે જે શાસ્ત્રોની વિધિ માનતા નથી માનતા, શ્રદ્ધા વગર કરે છે, આ તેમજ એટલે કે આ જગત તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે. એટલે આ જન્મમાં એનું બધું કરેલું કારવેલું બધું પાણીમાં ગયું અને એને આવતા જન્મમાં બી એને કોઈ બેનિફિટ મળ્યો નહીં. એટલે કે જેમ આપણે આત્મા આપણા જે કર્મો બધા કેરી ફોરવર્ડ થાય છે એ બધા ઝીરો થઈ ગયા, કાંઈ એને બેનિફિટ મળ્યો જ નહીં. એની બદલે સરસ રીતે બધા કર્યા હોય તો એ જ કર્મોને આધ્યાત્મિક દુનિયામાં આગલા જન્મમાં બી એને બેનિફિટ મળી શકે. આ પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણનો જે જવાબ છે આ શ્લોકમાં, એ જેનો સવાલ પ્રશ્ન હોય છે ને કે ભાઈ આત્મા શું શું કેરી ફોરવર્ડ થાય છે અને આવતા જન્મમાં કેવી ગતિ પામે છે, એના માટે આ એક બીજો જવાબ બી આપણને અહીંયા મળે છે. આ રીતે આપણો અહીંયા 17મો અધ્યાય પૂરો થાય છે. હા, ટાઈમ છે, બરાબર છે. તો આપને સૌથી પહેલા હું એક ખુશખબરી આપી દઉં છું, જે મેં તમને સ્ટાર્ટિંગમાં કીધું હતું એ પ્રમાણે. તો સૌથી પહેલા મને આપ સૌ જણાવો કે આપ બી એમ ચાહો છો જેમ ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનની આંગળી પકડીને એને પ્રેરિત કર્યો, એને એના પ્રશ્નોનો જવાબ આપ્યો, સંતોષકારક જવાબ આપ્યો અને એને જ્ઞાન પ્રદાન કર્યું. જ્ઞાન પ્રદાન કરીને એને પ્રેરિત કરીને યુદ્ધ લડવા માટે તૈયાર કર્યો અને એમાં પણ એના જે કાંઈ પણ પ્રોબ્લેમ્સ એ બધા હતા એ ભગવાન શ્રી કૃષ્ણ એને સરસ રીતે પાર કરાવ્યા અને યુદ્ધ જીતાડ્યું. તો આપ બી આપ ચાહો છો કે ભાઈ આપ જે ભૌતિક દુનિયામાં અત્યારે આવેલા છીએ, આપણે બધા ભૌતિક દુનિયાથી લઈને આધ્યાત્મિક દુનિયાની જે આપણી સફર છે એમાં પણ આપની બી કોઈ આંગળી પકડીને આપણને એ સફર આરંભ કરાવે, અથવા તો માની લો આરંભ કરી દીધી હોય તો એમાં જે કાંઈ પણ પ્રોબ્લેમ્સ નહીં આવે, આપણે બધા મળીને એને સોલ્વ કરીએ અને એ જ આપણી આધ્યાત્મિક જે જર્ની જે છે, આધ્યાત્મિક સફર છે, એમાં આપણે સારી એવી પ્રગતિ કરીએ અને આગળ વધીએ. તો આપ પણ એ પ્રમાણે ચાહો છો? સૌથી પહેલા મને કહો આપનો જવાબ શું છે. આપ હવે અનમ્યુટ બી થઈ શકો છો અને ચેટ બોક્સમાં ટાઈપ બી કરી શકો છો. શું આપને પણ એવી ટાઈપની જોવે છે ભગવાન શ્રી કૃષ્ણ જે અર્જુનને દોર્યો એ પ્રમાણે દોરવણી? ઓકે, મને હું ચાહું છું બધા જવાબ આપે. ના બી જો તો ના બી કરી શકે છે. આપ બોલી બી શકો છો, અનમ્યુટ બી કરી શકો છો. બોલી યસ પ્રભુજી. ઓકે, બીજા કોઈ? શું પ્રશ્ન કોઈની હતો ના પ્રભુજી? હા, હરે કૃષ્ણ. શું પ્રશ્ન હતો? પ્રભુજી પ્રશ્ન એ હતો કે જેમ ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનની દોરવણી કરી, એની આંગળી પકડીને એના પ્રશ્નોનો બધાનો જવાબ આપીને એની બધી સમસ્યાઓ દૂર કરીને એને યુદ્ધ માટે પ્રેરિત કર્યો અને એની આંગળી પકડીને એને દોરાવ્યો આગળ જઈને અને આગળ બી બધા એના જે પ્રશ્નોના બધા સરસ રીતે જવાબ આપ્યા. તો એવી જ રીતે આપ બી શું આપની આ ભૌતિક દુનિયામાંથી આધ્યાત્મિક દુનિયાની જે સફર છે, જે જર્ની છે, એમાં ચાહો છો કે આપને બી કોઈ આપણી આંગળી પકડીને એ યાત્રાને આરંભ કરાવે અથવા આરંભ કરી લીધો હોય તો એમાં પણ આપની પ્રગતિ કરાવે અને બધા મળીને આપણા બધા જે પ્રોબ્લેમ્સ છે બધા સોલ્વ કરીએ. આપ બી એવી દોરવણી ચાહો છો શું કોઈના તરફથી? યસ પ્રભુજી, ઓફ કોર્સ. યસ પ્રભુજી, ચોક્કસથી. છેલ્લા પ્રભુપાદ કી જય. ઓકે, તો ચાલો, બહુ જાણીને ખુશી થઈ. તો જેમ હમણાં કીધું ને શ્રીલા પ્રભુપાદની છે એવી ધન્યવાદ માતાજી અને ધન્યવાદ આપ સૌનો. તો ગયા રવિવારે અમારી નમનીસા દાસ પ્રભુજી સાથે મીટિંગ હતી બધા ટીચર લોકોની એની, અને એમાં એક બહુ સરસ કાર્યક્રમ આપ સૌ માટે લેવામાં આવેલો છે અને એનું આખું જે સ્ટ્રક્ચર ને બધું જે ઓર્ગેનાઇઝ થયું છે એ જ પ્રમાણે કરવામાં આવેલું છે. એ એક નાનકડું ગ્રુપ બનશે, જેમ કે 10, 15, 20 મેક્સિમમ 25 જણા કે એવું ગ્રુપ હશે અને બધા આપણે છે ને ઇન્ફોર્મલી રીતે બધા મળશું આપણે એમાં. જેમ કે આજે હું તમને કહું કે જેમ અર્જુનના બધા પ્રશ્નો સોલ્વ કર્યા એમ આપના બી બધા જે કાંઈ પણ પ્રશ્નો ને બધા હશે એ બધા આપણે ડિસ્કસ થશે, એમાં સોલ્વ કરશું અને સાથે સાથે આપણે જેટલું બધું આધ્યાત્મિક જ્ઞાન મેળવવાની કોશિશ કરવાની છે એ બી કરશું આપણે. કે ભાઈ શ્લોકા પઠન કરવું, એક માળા બી કોઈ ન કરતું હોય તો આપણે ત્યાં બેસીને બધાને એક માળાની ટેવ કરવાની અને કોઈ સરસ રીતે બાકી બધું કરતું હોય તો એ બી કરવાની આપણે. તો આ બધી આપણે એક ગ્રુપ, ઇન્ફોર્મલ ગ્રુપ બનશે અને આ ગ્રુપમાં કોઈ તમારી પાસે કોઈ સિલેબસનું કે કોઈ કમ્પલ્સન નહીં હશે કે તમારે
આ ચીજ કરવાની, ઓલી ચીજ કરવાની. આજે જેમ કે મેં ગઈકાલે બધાને કીધું હતું કે લેવલ 2, લેવલ 3, લેવલ 4 બધા કોર્સીસ આપ જોઈન કરી શકો છો, પણ બધામાં કંઈક ને કંઈક પ્રી રિક્વિઝિટ કન્ડિશન છે. તમે જેમ કે લેવલ 2 માં અત્યારે શ્રદ્ધાવાન ફોર્મ ને બધું ભરવાનું અથવા લેવલ 2 માં રજીસ્ટર થઈ જાઓ તો નવા સિસ્ટમ પ્રમાણે ઓટોમેટિકલી શ્રદ્ધાવાન ફોર્મ ભરાઈ જાય છે. પણ એ શ્રદ્ધાવાન ફોર્મ ભરવાનો પાછળનો હેતુ શું છે કે ભાઈ તમારે એક માળા કમ્પલસરી કરવી પડશે તો જ તમે શ્રદ્ધાવાન ફોર્મ ભરી શકો. અને શ્રદ્ધાવાન ફોર્મ જેવું ભરો તમે અત્યારે લિંક લેવલ 2 માટે રજીસ્ટર થઈ જાઓ. તો આ રીતે હવે જેને માની લો એ લેવલ 3 માટે છે કે ભાઈ કમસે કમ